મિત્રો, મારી ચેનલ કુકિંગ કુમારમાં આપ સૌનું એકવાર ફરીથી સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ બાજરીની ઘૂઘરી। આ એક એવી રેસીપી છે જે મારી સાથે નાનપણથી જોડાયેલી છે। અમે નાના હતા અને જ્યારે ગામમાં રહેતા હતા ત્યારે અમારા બા ઉત્તરાયણના દિવસે સવારે 5 વાગે ઉઠીને માટીના આટલા મોટા વાસણમાં ઘૂઘરી તૈયાર કરી દેવાના। અમે જ્યારે 7 વાગે ઉઠીએ ત્યારે અમને પતંગ ચગાવવાની ખૂબ ઉતાવળ રહેવાની, પરંતુ દાદા અમને પકડીને એક શંકર ભગવાનનું મંદિર હતું, એની બહાર એક વડનું ઝાડ હતું, ત્યાં બધા જ ભરવાડ લોકો પોતપોતાની ગાય લઈને આવવાના અને દાદા અમને ગાયને ઘૂઘરી ખવડાવવા માટે લઈ જવાના। અમે નાના હતા એટલા માટે અમારે દૂર ઊભા રહેવાનું। દાદા ગાયને ઘૂઘરી ખવડાવી લે પછી ગાયને નમસ્કાર કરીને અમારે પરત આવવાનું રહેતું। અમે નાના હોવાના કારણે અને પતંગ ચગાવવાની ઉતાવળને કારણે અમને આ કાર્યમાં કંઈ એટલી મજા નહોતી આવતી, પણ હવે લાગે છે કે જ્યારે નાના હતા ત્યારે જિંદગી જીવવાની મજા જ કંઈક અલગ હતી। તો ચાલો આપણે જોઈએ બાજરીની ઘૂઘરી જે અમારા દાદીમાં ફક્ત 3 ઇન્ગ્રેડિયન્ટ સાથે જ બનાવતા હતા, એ કેવી રીતે બનાવી શકાય। ઉત્તરાયણની સ્પેશિયલ વાનગી બાજરીની ઘૂઘરી બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 વાડકી બાજરી લઈશું। એને આપણે 3-4 વાર ધોઈ લઈશું અને પાણીમાં 10 મિનિટ પલળવા દઈશું। 10 મિનિટ થઈ જાય એટલે આપણે આ પાણીને કાઢી નાખીશું। હવે આપણે બાજરીમાં 4 વાડકી પાણી રેડી દઈશું, એટલે કે તમારી જેટલી બાજરી હોય એનાથી 4 ગણું પાણી તમારે નાખવાનું છે। બાજરીમાં 4 ગણું પાણી નાખ્યા પછી આપણે ગેસ ચાલુ કરી દઈશું અને પાણી ઉકળે ત્યાં સુધી રાહ જોઈશું। ઘૂઘરી બનાવવા માટે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખવો। બાજરીમાંનું પાણી આ રીતે ઉકળવા માંડે એટલે 2 મિનિટ સુધી એને ઉકળવા દેવાનું અને પછી કુકરનું ઢાંકણ બંધ કરીને 4 વિસલ વગાડી દેવાની। 4 વિસલ બાદ આપણે ગેસને બંધ કરી દઈશું। 4 વિસલ બાદ આપણે બાજરીને થોડી ચેક કરી લઈશું। આપણી બાજરી હજુ થોડી કાચી છે એટલે આપણે આ પાણી કાઢી લઈશું અને ફરી 2 વિસલ વગાડી દઈશું। બાજરીમાંથી પાણી કાઢી લીધા બાદ બાજરી આવી દેખાશે અને બાજરીમાં આ રીતે થોડું પાણી રહી જશે। આ પાણી હવે આપણે જે 2 વિસલ વગાડીશું એમાં ઉડી જશે અને બાજરી એકદમ મસ્ત બફાઈ જશે। પહેલાં 4 અને પાણી કાઢ્યા પછી 2, એમ કુલ 6 વિસલ વાગ્યા પછી આપણી બાજરી એકદમ મસ્ત બફાઈને તૈયાર છે। હવે આપણે બાજરીમાં થોડું ઘી નાખીશું અને લગભગ 3 ભાગની વાડકી જેટલો ગોળ નાખીશું। ગોળની માત્રા એટલે કે મીઠાશની માત્રા તમે તમારા સ્વાદ મુજબ વધારી શકો છો અથવા તો ઘટાડી શકો છો। અને બસ આને મિક્સ કરી દેવાનું એટલે એકદમ મસ્ત મજાની ઉત્તરાયણ સ્પેશિયલ બાજરીની ઘૂઘરી તૈયાર થઈ જશે। ઘૂઘરીમાં ગોળ 1-2 મિનિટમાં જ ઓગળી જશે। ઘૂઘરીને મસ્ત ગરમ ગરમ જ ખાવી, એકદમ ઠંડી ખાશો તો મજા નહીં આવે। મિત્રો, આપણે જોયું કે એકદમ સરસ મજાની બાજરીની ઘૂઘરી ફક્ત 3 જ ઇન્ગ્રેડિયન્ટ સાથે બનાવી શકાય છે। બાજરીની ઘૂઘરીમાં તમારે ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે, આ રેસીપીને ઉનાળામાં બહુ નહીં બનાવવાની, કેમ કે બાજરી અને ગોળ એ બંને ગરમ છે એટલે શરીરમાં ગરમી પેદા કરશે। આને તમારે બને ત્યાં સુધી શિયાળામાં જ ખાવાની। તો તમને અમારી આ રેસીપી કેવી લાગી એ તમે અમને કમેન્ટ સેક્શન દ્વારા જણાવજો। જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો એને વધુમાં વધુ લાઈક કરો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવા જ સરસ મજાના રેસીપી વિડીયો માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।